તો તમે જે રીતે જોઈ રહ્યા છો તે રીતે GVK એમરીમાં ભરતી આવી છે. તમે જોઈ શકો છો ડ્રાઈવરની જગ્યા છે, ઇમરજન્સી મેડિકલ ટેકનિશિયનની જગ્યા છે અને આના ઇન્ટરવ્યૂ માટેની તારીખ છે 20 માર્ચ 2020 અને જે છે સમય સવારે 10 થી લઈને બપોરે 12 વાગ્યા સુધી. એડ્રેસ આપેલો 3 જગ્યાએ એડ્રેસ છે, જુનાગઢ, નવસારી અને વડોદરા. હવે આપણે વાત કરીએ લાયકાત શું છે, તો લાયકાત છે ડ્રાઈવર માટે 10 પાસ અને LMV લાયસન્સ ધરાવનાર હોય, 5 વર્ષનો ડ્રાઇવિંગનો અનુભવ હોય, ઉંમર છે 23 થી 35 વર્ષ હોવી જોઈએ. ત્યાર પછી ઇમરજન્સી મેડિકલ ટેકનિશિયન એટલે કે EMT, જેની લાયકાત રહેશે BSc અથવા 12 + ANM અથવા તો GNM. અનુભવી બિન અનુભવ જે છે બંને ચાલશે. ઉંમર છે 18 થી 28 વર્ષ. જો વિદ્યાર્થી મિત્રો તમને ઇન્ટરેસ્ટ હોય તો આમાં જે છે તમે ચોક્કસથી અપ્લાય કરજો. અને જે છે તમને જો ડ્રાઈવરની તમારી પાસે બહોળો અનુભવ હોય તો ખાસ આમાં અપ્લાય કરી દેજો, કારણ કે આ વસ્તુ છે તમારી માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ બની રહેવાની છે. તો જે છે વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને મોકલજો. વધુ માટે જે છે નવા વિડીયોમાં મળીએ, નવી અપડેટ સાથે મળે. છતાં પણ કાંઈ ન સમજાતું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે છે તમને આની વધારા માટે માહિતી તો મળી જશે, પણ જે છે તે કમેન્ટ બોક્સમાં તમે કમેન્ટ પણ કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો, કે જેથી કદાચ તમારે જો ના અપ્લાય કરવું હોય તો તમારા મિત્રો અપ્લાય કરી શકે અને બેરોજગારી છે ને અટકાવી શકે. તો વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. નવા વિડીયોમાં કોઈ નવા અપડેટ, નવા ટ્રિક્સ સાથે મળીશું. જય હિન્દ.